શીખવાડો છો તમે જ્ઞાતિ જાતિનું રાજકારણ? ક્ષત્રિય ઠાકોરનો દીકરો ક્યારેક જ્ઞાતિવાદી ના હોય. અમે એ શૂરવીર રણબંકા ભાતીજીના વંશજ છીએ કે જેને માવડ મળતા હોય લગ્ન મંડપની અંદર સુરો વરમાળા નાખી અને લગ્ન મંડપમાં જ્યારે ચોરીએ ફરતો હોય સરકારશ્રી વાહવાહી કરી શકે એવા આર્ટિસ્ટો, એવા લોકોને લોબિંગ કરવાનું તમે ખુલ્લો દોર આપો. વાઇબ્રન્ટ સમિટ થાય, અહીંયા ગાંધીનગરમાં વસંતોત્સવ થાય, કચ્છની અંદર રણોત્સવ થાય, કોઈ પણ સરકારી કાર્યક્રમ થાય અને એમાં ક્ષત્રિય ઠાકોર સમાજનો કે ગરીબ પછાત સમાજનો એક સુપ્રસિદ્ધ ગાયક ત્યાં નજરે ના પડે. નક્કી તમે કરી લો કે ગુજરાતમાં જ્ઞાતિવાદનું રાજકારણ કરે છે કોણ? જાતિવાદ જ્ઞાતિવાદ એ તમે કરો છો.